હેલો માય ડિયર સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. શ્રી સહજાનંદ પ્રાથમિક શાળાના ઓનલાઈન ક્લાસમાં હું મિસ ખુશ્બુ આપ સૌનું વેલકમ કરું છું. જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધાની યુનિટ ટેસ્ટ કેવી રહી? સારી રહી ને? સરસ. તો આજે આપણે એઝ યુઝ્યુઅલ આપણા આગળના યુનિટ્સ ભણીશું. તો આજે આપણે યુનિટ નંબર 7 જે સમરસ પોથી ભાગ 1માં ભણવાનું છે. એ પહેલાંના લેક્ચરમાં આપણે સમરસ પોથીમાં પહેલાંના લેક્ચરમાં આપણે સરળ અંગ્રેજીમાં ભણ્યા હતા યુનિટ નંબર 7 જેનું નામ છે નંબર્સ 1 to 10, 1 થી 10ની સંખ્યાઓ ઇંગ્લિશમાં. તો આપણે આજે એ ભણવાની છે સમરસ પોથી ભાગ 1માં. તો દરેક વિદ્યાર્થી મિત્રો સમરસ પોથી ભાગ 1 લઈને બેસો, પેન્સિલ લઈને બેસો અને ઇરેઝર લઈને બેસો. ચલો, પહેલું તમને સૂચના આપી છે કે નમૂના પ્રમાણે 1 થી 10 અંક લખો. તો આ નમૂના પ્રમાણે લખવાના છે. તો સૌથી પહેલાં તો અહીંયા જુઓ શું આપ્યું છે તમને. ગુજરાતી અંકો આપ્યા છે 1 થી 10 અને એની સામે આપણે અંગ્રેજી અંકો લખવાના છે 1 થી 10. સમજાય છે? ગુજરાતી અંક માની લો કે આ 1, તો એની સામે અંગ્રેજી અંક આપણે આ મુજબ લખવાનો છે 1. પછી તમને આ મુજબ 2 આપ્યું છે. તો ઘણા વિદ્યાર્થીઓ અંગ્રેજીમાં પણ બગડો આમ કરે છે. નહીં, તમારે આ મુજબ 2 લખવાનું છે. જોઈએ, ચલો પહેલાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થથી. ONE, બોલો મારી સાથે. ONE, 1 એટલે 1. ONE, 1 એટલે 1. TWO, TWO, 2 એટલે 2. TWO, 2 એટલે 2. THREE, THREE, 3 એટલે 3. 3 એટલે 3. FOUR, 4 એટલે 4. FOUR, 4 એટલે 4. FIVE, 5 એટલે 5. FIVE, 5 એટલે 5. SIX, 6 એટલે 6. SIX, 6 એટલે 6. SEVEN, 7 એટલે 7. SEVEN, 7 એટલે 7. EIGHT, 8 એટલે 8. EIGHT, 8 એટલે 8. NINE, 9 એટલે 9. NINE, 9 એટલે 9. TEN, 10 એટલે 10. TEN, 10 એટલે 10. ચલો ફરીથી બોલીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. હવે અહીંયા ગુજરાતીની સામે અંગ્રેજી લખવાનું છે. તો અહીંયા તમને ગુજરાતી આપ્યું છે, તો આ મુજબ તમારે અંગ્રેજી લખવાનું છે એની સામે. ચલો, આ મુજબ લખવાનું છે, તો લખતા જાઓ. બરોબર. આ મુજબ ગુજરાતી અંકો સામે અંગ્રેજી અંક લખવાના છે 1 થી 10 એટલે કે 1 to 10. હવે બીજો પ્રશ્ન જુઓ. અંગ્રેજી શબ્દોના યોગ્ય ગુજરાતી અર્થ સામે બોક્સમાં ટીક કરવાનું છે. THREE, 3 એટલે કેટલા થશે? 3. SEVEN, 7 એટલે કેટલા થાય? 7. NINE, 9 એટલે કેટલા થાય? 9. EIGHT, 8 એટલે કેટલા થશે? 8. TEN, 10 એટલે કેટલા થશે? 10. તો ચલો આ મુજબ ટીક કરો. હવે આપ્યા છે તમને અહીંયા જોડકા. ચલો, 8, તો એને અંગ્રેજીમાં શું લખીશું? અહીંયા 8. 10 એટલે કે 10. 3 એટલે કે 3. 2 એટલે કે 2. 4 એટલે કે 4. 5, ચલો 4 એટલે 4. અહીંયા 6 આપ્યું છે ને અહીંયા 9. આ મુજબ જોડકા જોડવાના છે તમારે. ચોથો પ્રશ્ન જોઈએ. ખૂટતી સંખ્યાના અંગ્રેજી સ્પેલિંગો લખો. ચલો,
તો આ તમને લોકોને આવડવું જોઈએ. આગળ આપણે ભણ્યા ને સ્પેલિંગ સાથે ONE, 1 એટલે 1, તો 1 પછી કેટલા થશે? TWO 2 થશે ને, તો લખો TWO 2. THREE 3, તો 3 પછી લખો 4, FOUR 4 એટલે 4. પછી 5 આપ્યું છે તો અહીંયા લખો SIX 6 એટલે 6. SEVEN 7 એટલે 7. EIGHT 8 એટલે 8. NINE 9 એટલે 9. TEN 10 એટલે 10. તો આ તમને 1 થી 10ના સ્પેલિંગ આવડવા જોઈએ. આ ખૂટતા પૂરા કરી દો. હવે ખૂટતા અંગ્રેજી અંકો લખવાના છે. ચલો 1 પછી આવશે 2, તો લખો ના 2. પછી લખો અહીંયા 3, 4 પછી 5, 6, 7 પછી લખો 8. હવે તમને અહીંયા શું કીધું છે કે ચિત્રો ગણીને તેની નીચે અંગ્રેજી અંકો લખવાના છે. અંકો અને શબ્દોમાં લખો. ચલો અહીંયા તમને બીટર ગોર્ડ એટલે કે કારેલું, કારેલાને અંગ્રેજીમાં શું કહીશું? બીટર ગોર્ડ એટલે કે કારેલું. કેટલા આપ્યા છે? 3, તો અહીંયા લખ્યું છે 3 અને લખ્યો છે એનો સ્પેલિંગ. પછી તમને અહીંયા એપલ આપ્યા છે. હાઉ મેની એપલ્સ આર ધેર? ધેર આર 6 એપલ્સ. 1, 2, 3, 4, 5, 6. તો અહીંયા લખી દો 6 અને અહીંયા સ્પેલિંગ SIX. પછી તમને હાઉ મેની બ્રિંજલ્સ આર ધેર? કેટલા રીંગણ આપ્યા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. ધેર આર ટોટલ 8 બ્રિંજલ્સ. તો અહીંયા તમને ટોટલ 8 બ્રિંજલ્સ આપ્યા છે, 8 રીંગણ આપ્યા છે. તો અહીંયા લખી દો 8 અને એનો સ્પેલિંગ લખો EIGHT. આ મુજબ તમારે પછી બાજુમાં તમને આપ્યું છે પાઇનેપલ. ધેર આર 5 પાઇનેપલ્સ. 1, 2, 3, 4, 5. ટોટલ 5 પાઇનેપલ્સ. અહીંયા લખો 5 અને એનો સ્પેલિંગ લખો FIVE 5 એટલે 5. પછી તમને 7મો પ્રશ્ન કે ગુજરાતી અંક સામે અંગ્રેજી અંક લખો. ચલો ગુજરાતી અંક આપ્યું છે તમને અહીંયા 5, તો લખો અહીંયા 5 5. 6 તો લખો અહીંયા 6. અહીંયા 2 આપ્યા છે તો લખો અહીંયા 2 2. અહીંયા 4, 9 અને 8. કેવી રીતે લખવાના છે? ઇન ઇંગ્લિશ ઓનલી. ઘણા વિદ્યાર્થીઓ આવી ભૂલ કરે છે. માની લો કે અહીંયા 26 આપ્યા છે તો અંગ્રેજીમાં 26 આ મુજબ લખશે. તો ભાઈ અહીંયા બગડો તમને આપ્યો છે, ઇંગ્લિશમાં લખો, આવી રીતે લખો, બરાબર? તો એ આપણે ખાસ યાદ રાખવાનું છે. તો પછી અહીંયા તમને 1 આપ્યું છે તો લખો અહીંયા 1. પછી એની બાજુમાં શું આપ્યું છે? 7. અહીંયા તમને દેખાશે ને એટલે લખી દઉં. અહીંયા ગુજરાતી 7 છે તો લખો અંગ્રેજીમાં 7. અહીંયા 1 હતું તો આપણે 1 લખ્યું. તો સ્ટુડન્ટ આ મુજબ તમારે આ યુનિટ પૂરું કરવાનું છે. આજે આપણે યુનિટ નંબર 7 સમરસપોથી ભાગ 1માં કમ્પ્લીટ કર્યું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે નિબંધ લેખન સાથે મળીશું. ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો અને તમારું ધ્યાન રાખો. આવજો. ટેક કેર એન્ડ થેન્ક યુ ઓલ ઓફ યુ. ગોડ બ્લેસ યુ ઓલ. અને આ મુજબ તમારે આ આખું યુનિટ લખી દેવાનું છે 2 ટાઈમ્સ. એકવાર સમરસપોથી ભાગ 1માં અને એકવાર હોમવર્ક બુકમાં.